નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય અર્થશાસ્ત્રમાં ચેપ્ટર નંબર 4ની વાત કરીશું. અગાઉ આપણે જોઈ ગયા ચેપ્ટર નંબર 3 કે માંગ એટલે ડિમાન્ડ. કોઈ પણ વસ્તુ બજારમાં ખરીદવામાં આવે એને આપણે માંગ તરીકે ઓળખવામાં આવે છે. અને માંગ એ ગ્રાહકો કરે. એના ઉપરથી ચોથો પાઠ બની જાય છે કે પુરવઠો. ગ્રાહકો માંગ કરે, બજારમાંથી કોઈ પણ વસ્તુ ખરીદે, પણ બજારમાં વસ્તુ વેચવા માટે મૂકેલી હોવી જોઈએ. વેચવા માટે જે વસ્તુ મૂકે એને ઉત્પાદકો કે વેપારીઓ કહેવાય. અને એ બજારમાં જે મૂકે ને વસ્તુનો શું કહેવાય? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પુરવઠો એક અલગ વસ્તુ બની જાય છે. કઈ રીતે અલગ બની જાય? જેટલા ઉત્પાદકો વસ્તુનું ઉત્પાદન કરે એ બધી જ વસ્તુ કાંઈ પુરવઠો ન બની જાય. જેટલી વસ્તુ બજારમાં વેચવા માટે મૂકવામાં આવે એટલી જ વસ્તુ બજારમાં એનો શું બની જાય? પુરવઠો બની જાય. દાખલા તરીકે કોઈ એક ઉત્પાદક 10,000 સાયકલનું ઉત્પાદન કરે છે. કોઈ એક ઉત્પાદક 10,000 સાયકલનું શું કરે છે? ઉત્પાદન કરે છે. તો 10,000 સાયકલનું ઉત્પાદન કરે એનું શું કહેવાય? ઉત્પાદન શું કહેવાય? આ 10,000 સાયકલમાંથી એ 6,000 સાયકલ પોતાના ગોડાઉનમાં મૂકી દે છે. 6,000 સાયકલ એને શું મૂકી દેશે? ગોડાઉનમાં મૂકી દેશે. આ ગોડાઉનમાં મૂકી દે ને એનો સ્ટોક કહેવાય. અને જેટલી વસ્તુ બજારમાં વેચવા માટે મૂકે, દાખલા તરીકે 4,000 સાયકલ એ બજારમાં વેચવા માટે મૂકે એને એનો શું કહેવાય? પુરવઠો. ખ્યાલ આવી જશે? આ ઉત્પાદન 10,000 સાયકલ બને તો એને એનું શું કહેવાય? ઉત્પાદન. 6,000 સાયકલ ગોડાઉનમાં મૂકી દીધી એને એનું શું કહેવાય? જથ્થો કહેવાય. સ્ટોક, જથ્થો. અને 4,000 સાયકલ આપણે વાત કરીએ બજારમાં વેચવા માટે મૂકવામાં આવે એને એનો શું કહેવાય? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ઉત્પાદન, જથ્થો અને પુરવઠો આ ત્રણ અલગ અલગ વસ્તુ છે. ઉત્પાદન, જથ્થો અને પુરવઠો. 10,000 સાયકલ બની તો એનું શું કર્યું કહેવાય? 10,000 સાયકલનું ઉત્પાદન. એમાંથી 6,000 એના ગોડાઉનમાં મૂકી દીધી તો એનો શું થઈ ગયો? જથ્થો. 4,000 સાયકલ વેચવા માટે મૂકી. વેચવા માટે મૂકેલી છે ને એમાં પછી સ્પષ્ટતા હશે કે એક સાયકલ 2,000ના ભાવ લેખે 4,000 સાયકલ બજારમાં વેચવા માટે મૂકી. એને એનો શું કહેવાય? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ? પુરવઠો એટલે જેટલી વસ્તુ બની જાય ને પુરવઠો ન કહેવાય, પણ જેટલો ભાગ બજારમાં વેચવા માટે મૂકવામાં આવે બજારમાં, માર્કેટમાં, એને એનું શું કહેવાય? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એની ઉપરથી પહેલો સવાલ બની જાય કે પુરવઠો એટલે શું? અને પુરવઠાને અસર કરતા પરિબળો જણાવો. પુરવઠો એટલે શું? ચોક્કસ સમયે, ચોક્કસ સ્થળે અને ચોક્કસ કિંમતે. ત્રણ વસ્તુ ચોક્કસ હોવી જોઈએ. એક તો ચોક્કસ સમય હોવો જોઈએ, ચોક્કસ સ્થળ હોવું જોઈએ, ચોક્કસ કિંમત હોવી જોઈએ. ઉત્પાદકો કે વેપારી દ્વારા ઉત્પાદન એટલે કે વસ્તુનો જેટલો ભાગ બજારમાં વેચવા માટે તૈયાર હોય તેને વસ્તુનો શું કહેવાય? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અત્યારે આપણને ખબર છે કે ભાઈ જન્માષ્ટમી આવે તો ચોક્કસ સમયે, ચોક્કસ સ્થળે અને ચોક્કસ કિંમતે. જન્માષ્ટમી આવે તો પંજરીનો પ્રસાદ એ આપણે રાતે 12 વાગે જોતો હોય, લેવા બુજતા દુકાને જાય તો આપણને મળશે નહીં. ચોક્કસ સમય મળતો ભાઈ દિવસની અંદર જ્યારે અનલોકની સ્થિતિમાં 6 વાગ્યા સુધી દુકાનો ખુલી હશે ત્યારે જ મળશે. ચોક્કસ સ્થળે જ્યાં પંજરીની પ્રસાદ મળતો હશે એ જ જગ્યાએ ચોક્કસ કિંમત, એમાં કિંમત મારેલી હશે. ઉત્પાદકો કે વેપારી ઉત્પાદન એટલે કે વસ્તુનો જેટલો ભાગ બજારમાં વેચવા માટે તૈયાર થાય. આપણે કીધું એ પ્રમાણે ઉત્પાદન અલગ છે, જથ્થો અલગ છે અને પુરવઠો અલગ છે. જેટલો ભાગ બજારમાં વેચવા માટે તૈયાર થાય એને વસ્તુના કોના તરીકે ઓળખવામાં આવે છે? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પુરવઠો એટલે શું? ચોક્કસ સમયે, ચોક્કસ સ્થળે અને ચોક્કસ કિંમતે. ઉત્પાદકો કે વેપારી ઉત્પાદન એટલે કે વસ્તુનો જેટલો ભાગ બજારમાં વેચવા માટે તૈયાર થાય તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. અને પુરવઠાને અસર કરતા
પુરવઠાને શું કરતા અસર કરતા પરિબળો જણાવો. પુરવઠાને અસર કરતા બે પરિબળો, એક તો વસ્તુની કિંમત અને બીજું કિંમત સિવાયના કેવા પરિબળો અન્ય પરિબળો. માંગવાળા પાઠમાં વિદ્યાર્થી મિત્રો માંગને અસર કરતા બે પરિબળો હતા, એક તો વસ્તુની કિંમત અને બીજું કિંમત સિવાયના અન્ય પરિબળો. પુરવઠાને અસર કરતા એક વસ્તુને આપણે વાત કરીએ તો કે પુરવઠાને અસર કરતા કેટલા પરિબળો આવ્યા? બે પરિબળો. એક તો કે વસ્તુની કોણ આવશે? કિંમત, અને બીજું કિંમત સિવાયના કેવા પરિબળો આવશે? અન્ય પરિબળોનો સમાવેશ કરવામાં આવે છે. એના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે કોણ આવશે? વસ્તુની કિંમત. કે વસ્તુની કિંમત એ પુરવઠાને અસર કરતું સૌથી કેવું પરિબળ છે? મહત્વનું પરિબળ છે. જો વસ્તુની કિંમત વધે તો ઉત્પાદકો નફો કેવો મળે છે? વધારે. દાખલા તરીકે 100 રૂપિયાની વસ્તુ હોય, એ કિંમત વધીને 110 રૂપિયા થઈ જાય. 100 રૂપિયાના ભાવની વસ્તુ હોય એની કિંમત વધીને કેટલા રૂપિયા થઈ જાય? 110 રૂપિયા. તો 10 રૂપિયા કિંમત જે વધી, જે ઉત્પાદક છે, વેચનાર છે, એના નફામાં શું થાય? વધારો થાય છે. જેથી ઉત્પાદકોને 10 રૂપિયા વધારે મળે તો એ બજાર પુરવઠામાં શું કરશે? વધારો કરશે. અને જો વસ્તુની કિંમત ઘટીને જો 90 રૂપિયા થઈ જાય, જો વસ્તુની કિંમત કેવી થાય? ઘટે, તો ઉત્પાદકોને નફો કેવો મળશે? ઓછો મળશે. નફો ઓછો મળશે તે વસ્તુના પુરવઠામાં શું કરશે? ઘટાડો કરશે. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ. સીધો સંબંધ એટલે કેવો? જો કિંમત વધશે તો પુરવઠામાં શું કરશે? વધારો. અને જો કિંમત કેવી થાય? ઘટશે તો પુરવઠામાં શું કરશે? ઘટાડો કરતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પુરવઠાને અસર કરતું પહેલું પરિબળ વસ્તુની શું આવશે? કિંમત. કે વસ્તુની કિંમત એ પુરવઠાને અસર કરતું કેવું પરિબળ છે? મહત્વનું પરિબળ છે. કિંમત વધશે તો ઉત્પાદકોના નફામાં શું થાય? વધારો થાય. તો એ પુરવઠામાં શું કરશે? વધારો કરશે. જો કિંમત ઘટશે તો ઉત્પાદકોના નફામાં શું થશે? ઘટાડો. તો એ વસ્તુના પુરવઠામાં શું કરશે? ઘટાડો. આમ કિંમત અને પુરવઠા વચ્ચે, કિંમત અને માંગ હોય ને તો કેવો સંબંધ હતો? વ્યસ્ત. પણ કિંમત અને પુરવઠો હોય તો કેવો સંબંધ છે? સીધો સંબંધ. એટલે કે કિંમત વધે તો પુરવઠામાં શું થાય? વધારો. અને કિંમત જો ઘટશે તો પુરવઠામાં ઘટાડો. એટલે કે કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ? સીધો સંબંધ જોવા મળે છે. ખ્યાલ આવી વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી વસ્તુના પુરવઠાને અસર કરતું બીજું પરિબળ એટલે કે કિંમત સિવાયના કેવા પરિબળ આવશે? અન્ય પરિબળો. ખ્યાલ કિંમત સિવાયના કેવા પરિબળો આવશે? અન્ય પરિબળો. કિંમત સિવાયના અન્ય પરિબળોમાં વાત કરીએ તો કે પહેલો મુદ્દો ઉત્પાદનના સાધનોની કિંમત. કોના સાધનોની કિંમત? ઉત્પાદનના સાધનોની કિંમત એટલે કે ઉત્પાદન ખર્ચ. જો ઉત્પાદન ખર્ચ એટલે શું? વસ્તુ બનાવવા પાછળ જે ખર્ચ થાય એને કયું ખર્ચ કહેવાય? ઉત્પાદન ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે મશીન બનાવવા પાછળ જે ખર્ચ હોય એ મશીન પાછળનો કયો ખર્ચ કહેવાય? ઉત્પાદન ખર્ચ. પેંડા બનાવવા માટે જે ખર્ચ કરવામાં આવે એ પેંડા બનાવવાનો કયો ખર્ચ કહેવાય? ઉત્પાદન ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. હવે જો ખર્ચ ઓછો થાય તો ઉત્પાદકોના નફામાં શું થાય? વધારો. ખર્ચ ઓછો થાય તો નફામાં શું થાય? વધારો. દાખલા તરીકે 80 રૂપિયા ખર્ચ છો, 100 રૂપિયાના ભાવે વસ્તુ વેચતા હોય તો નફો કેટલા રૂપિયા મળે? 20 રૂપિયા. ખ્યાલ આવી જાય ને? ખર્ચ કેટલા રૂપિયા છો? 80 રૂપિયા. વસ્તુ વેચી કેટલા રૂપિયામાં? 100 રૂપિયામાં. તો એને નફો કેટલો મળ્યો? 20 રૂપિયા. હવે જો ઉત્પાદન ખર્ચ વધી જાય, ઉત્પાદન ખર્ચ અહીંયા વાત કરીએ તો કે 95 રૂપિયા છો, કિંમત કેટલામાં વેચે એ વસ્તુ? 100 રૂપિયામાં. તે નફો કેટલા રૂપિયા મળે? 5 રૂપિયા. ખ્યાલ આવી જાય ને? જો ઉત્પાદન ખર્ચ ઓછો હોય તો ઉત્પાદકને નફો કેવો મળે? વધારે. નફો વધારે મળે તો ઉત્પાદનમાં શું કરશે? વધારો. અને જો ઉત્પાદન ખર્ચ વધારે હોય, 95 રૂપિયા ખર્ચ થઈ ગયો, તો નફો 5 રૂપિયા જ મળે. નફો કેવો થાય છે? ઘટે છે. તો ઘટે તો ઉત્પાદન કેવું કરશે? ઓછું કરતો જોવા મળે છે. ખ્યાલ એ વિદ્યાર્થી? કે ઉત્પાદનના સાધનોની કિંમત અથવા ઉત્પાદન ખર્ચ, વસ્તુ બનાવવા પાછળ થતા ખર્ચને કેવો ખર્ચ કહેવાય? ઉત્પાદન ખર્ચ. જો ખર્ચ કેવો થાય? ઓછો, તો ઉત્પાદકો નફામાં શું થાય? વધારો. નફો વધે તો ઉત્પાદનમાં શું કરશે? વધારો. અને જો ઉત્પાદન ખર્ચ વધી જાય તો નફામાં શું થઈ જાય? ઘટાડો. નફો ઘટે તો ઉત્પાદન કેવું કરશે? ઓછું કરતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે ટેકનોલોજીની કક્ષા. કોની કક્ષા આવશે? ટેકનોલોજીની કક્ષા. કે ઉત્પાદન ક્ષેત્રે
આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવાને કારણે કાં તો ટેકનોલોજીનો વિકાસ થવાને કારણે સમય, શક્તિ અને નાણાંનો બચાવ થતો જોવા મળે છે. દાખલા તરીકે કોઈ એક વસ્તુ આપણે હાથે બનાવતા હોઈએ એની કરતાં એનું મશીન આવી જાય તો સમય, શક્તિનો શું થઈ જાય છે? બચાવ થઈ જાય છે. દાખલા તરીકે સુતરાઉ કાપડ બનાવવા માટે રેટિયાથી કાપડ બનાવવામાં આવે અને લૂમ્સના મશીનથી કાપડ બનાવવામાં આવે. રેટિયાથી કાપડ બનાવશું તો સમય અને શક્તિમાં શું થાય? વધારો થાય. અને ટેકનોલોજીનો ઉપયોગ કરવાને કારણે વસ્તુની ગુણવત્તાયુક્ત ચીજ વસ્તુઓ ઓછા ખર્ચે ઉત્પન્ન કરી શકાય છે. ખ્યાલ આવી જશે. જો ઉત્પાદન ખર્ચ ઓછું થતું હોય તો ઉત્પાદકના નફામાં શું થાય? વધારો. નફો વધશે તે ઉત્પાદનમાં શું કરશે? વધારો. અને આનાથી વિરુદ્ધનું વાક્ય, જો ઉત્પાદન ખર્ચ વધુ થતો હોય તો ઉત્પાદકના નફામાં શું થાય? ઘટાડો. નફો ઘટે તો ઉત્પાદનમાં શું કરે છે? ઘટાડો કરતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કોની કક્ષા આવશે? ટેકનોલોજીની કક્ષા. કે ટેકનોલોજીને કારણે સમય અને શક્તિનો શું થાય છે? બચાવ થાય છે. નવી નવી ટેકનોલોજી આવતી હોય કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવા માટે, તેમાં સમય અને શક્તિનો શું થાય છે? બચાવ થાય છે. અને ટેકનોલોજીની મદદથી ગુણવત્તાયુક્ત વસ્તુ કે ચીજ વસ્તુનું ઉત્પાદન કેવા ખર્ચે ઉત્પન્ન કરી શકાય છે? ઓછા ખર્ચે ઉત્પન્ન કરી શકાય છે. જો ઉત્પાદન ખર્ચ જ ઓછું થાય તો ઉત્પાદકને નફો કેવો મળે છે? વધારે. નફો વધારે મળેથી ઉત્પાદનમાં શું કરશે? વધારો કરે છે. અને આનાથી વિરુદ્ધ, જો ઉત્પાદન ખર્ચ કેવું થઈ જાય? વધતું હોય તો ઉત્પાદકોનો નફો કેવો થાય છે? ઘટે છે. નફો ઘટે તો એ વસ્તુના ઉત્પાદનમાં શું કરે છે? ઘટાડો કરતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે ભવિષ્યના ભાવોની અટકળો. કોના ભાવોની અટકળો આવશે? ભવિષ્યના ભાવોની અટકળો. હવે અત્યારે કોઈ વસ્તુ વેચાતી હોય, દાખલા તરીકે 100 રૂપિયામાં વસ્તુ વેચાતી હોય, કોઈ એમ કહી દે 1 મહિના પછી વસ્તુ 120 રૂપિયામાં વેચાય તો અત્યારે કોઈ ઉત્પાદક વસ્તુ બજારમાં વેચવા માટે મૂકશે નહીં. એમ કહી દે 100 રૂપિયાની વસ્તુ મહિના દિવસ પછી 70 રૂપિયા મળશે તો ઉત્પાદકોને ખબર પડી જાય ભવિષ્યમાં 70 રૂપિયા જ મળશે તો અત્યારે વેચવા માટે મૂકી દે છે. ખ્યાલ આવી જાય છે? માંગ કરતાં ઊંધું થઈ જાય અહીંયા બધું. ભવિષ્યના ભાવોની અટકળો. જો ભવિષ્યમાં કોઈ પણ વસ્તુના ભાવ વધશે, 100 રૂપિયાની વસ્તુ છે 120માં વેચાય એવી અફવા હોય તો ભવિષ્યની ઊંચી કિંમતનો લાભ લેવા માટે ઉત્પાદકો અત્યારે બજારમાં પુરવઠામાં શું કરશે? ઘટાડો કરશે. અને જો ભવિષ્યમાં કોઈ પણ વસ્તુના ભાવમાં શું થવાનો છે? ઘટાડો થવાનો છે એવી અફવા હોય તો ભવિષ્યની નીચી કિંમતનો લાભ લેવા માટે અત્યારે વસ્તુના પુરવઠામાં શું કરશે? વધારો કરતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કોના ભાવોની અટકળો? ભવિષ્યના ભાવોની અટકળો. કે ભવિષ્યમાં કોઈ પણ વસ્તુના ભાવ વધવાના છે એવી અટકળો ફેલાય તો ભવિષ્યની આપણે વાત કરીએ તો કે ઊંચી કિંમતનો લાભ લેવા માટે વર્તમાન સમયમાં ઉત્પાદકો બજાર પુરવઠામાં શું કરશે? ઘટાડો કરતા જોવા મળે છે. અને જો ભવિષ્યની અંદર કોઈ પણ વસ્તુના ભાવ ઘટશે એવી અફવા કે અટકળો ફેલાય તો ભવિષ્યની નીચી કિંમતનો લાભ લેવા માટે વર્તમાન સમયમાં ઉત્પાદકો બજાર પુરવઠામાં વધારો કરતા જોવા મળે છે. ખ્યાલ અને છેલ્લા મુદ્દાની વાત કરીશું કેવા પરિબળો આવશે? અન્ય પરિબળો. કે વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં વધારો થાય. દાખલા તરીકે કોઈ 10 પેઢી વસ્તુનું ઉત્પાદન કરતી હોય, એની સંખ્યા વધીને 20 પેઢી થઈ જાય તો પુરવઠામાં શું થાય? વધારો. 10 પેઢીની જગ્યાએ 5 પેઢી થઈ જાય પુરવઠામાં શું થાય? ઘટાડો. બીજું, કુદરતી પરિબળો સાનુકૂળ હોય, અતિવૃષ્ટિ ન આવતી હોય, અનાવૃષ્ટિ ન હોય, ભૂકંપ ન હોય, વાવાઝોડું ન સર્જાતું હોય તો પુરવઠામાં શું થાય? વધારો. અને જો કુદરતી પરિબળો પ્રતિકૂળ હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ભૂકંપ હોય, વાવાઝોડું હોય તો પુરવઠામાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. કે ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ રાજકીય સ્થિરતા, કાયદો અને વ્યવસ્થા જળવાતા હોય, કોઈ એક જ સરકાર હોય, એક સરખો કાયદો હાલતો હોય, એક સરખી વ્યવસ્થા હોય તો પુરવઠામાં શું થાય છે? વધારો થાય છે. જો સરકાર વારંવાર બદલાતી હોય, કાયદા વારંવાર ફરતા હોય, વ્યવસ્થા સારી ન મળતી હોય તો પુરવઠામાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. જો ઉદ્યોગ ક્ષેત્રે શાંતિ પ્રવૃત્તિ હોય, એટલે માલિક અને મજૂર વચ્ચે જો સુમેળભર્યા સંબંધ હોય તો પુરવઠામાં શું થાય? વધારો. ઉદ્યોગ ક્ષેત્રે શાંતિ હોય, માલિક અને મજૂરો વચ્ચે સુમેળભર્યા સંબંધ હોય તો પુરવઠામાં શું થાય? વધારો.
જો ઉદ્યોગ ક્ષેત્રે અશાંતિ હોય, માલિકો અને મજૂરો વચ્ચે વારંવાર સંઘર્ષો થતા હોય, કે લઈ જાય મજૂરો વારંવાર હડતાલ પાડતા હોય તો પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. ત્યાર પછીનો મુદ્દો, જો વાહન વ્યવહારની સુવિધાનો વિકાસ થાય તો પુરવઠામાં થાય વધારો થાય છે. જો વાહન વ્યવહારની સુવિધા જ ન મળતી હોય તો પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય. અને ઉપરોક્ત પરિસ્થિતિ વિરોધની પરિસ્થિતિઓ, અહીંયા જો પુરવઠો વધે છે, પુરવઠામાં વધારો થાય છે, પુરવઠો વધે છે, પુરવઠો વધે છે, પુરવઠો વધે છે, આની વિરુદ્ધની પરિસ્થિતિ હોય તો પુરવઠામાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે. એટલે કે પેઢીની સંખ્યામાં વધારો થાય છે કે પેઢીની સંખ્યામાં ઘટાડો થાય, પુરવઠામાં ઘટાડો થાય. કુદરતી પરિબળો પ્રતિકૂળ હોય તો પુરવઠામાં ઘટાડો થાય છે. રાજકીય અસ્થિરતા, કાયદો અને વ્યવસ્થા, રાજકીય સ્થિરતા, કાયદો અને વ્યવસ્થા ન હોય તો પુરવઠામાં શું થાય છે? ઘટાડો થાય છે. પછી ઔદ્યોગિક અશાંતિ પ્રવૃત્તિ હોય, માલિકો અને મજૂરો વચ્ચે વારંવાર સંઘર્ષ થતા હોય તો પુરવઠો ઘટે છે. અને વાહન વ્યવહારની સુવિધા પૂરતા પ્રમાણમાં ન મળતી હોય તો પણ પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ લઈ જાય વિદ્યાર્થી મિત્રો કે પુરવઠો એટલે શું અને પુરવઠાને અસર કરતા પરિબળો જણાવો. પુરવઠો એટલે ચોક્કસ કિંમતે, ચોક્કસ સમયે અને ચોક્કસ સ્થળે ઉત્પાદકો કે વેપારી દ્વારા ઉત્પાદન એટલે કે વસ્તુનો જેટલો ભાગ બજારમાં વેચવા માટે મૂકવામાં આવે એને પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે. અને પુરવઠાને અસર કરતા મુખ્ય કેટલા પરિબળો? 2 પરિબળો. પહેલું વસ્તુની શું આવશે? કિંમત. અને બીજું કિંમત સિવાયના કેવા પરિબળો આવશે? અન્ય પરિબળો. આ અન્ય પરિબળોમાં પાછા કેટલા મુદ્દા આવશે? 4 મુદ્દા. પહેલો મુદ્દો, ઉત્પાદનના સાધનોની કિંમત અથવા કયો ખર્ચ ગણાય? ઉત્પાદન ખર્ચ. બીજો મુદ્દો, ટેકનોલોજીની કક્ષા. કોની કક્ષા આવશે? ટેકનોલોજીની કક્ષા. ત્રીજો મુદ્દો, ભવિષ્યના ભાવોની અટકળો. કોના ભાવોની અટકળો આવશે? ભવિષ્યના ભાવોની અટકળો. અને ચોથા મુદ્દાની વાત કરીશું તો કેવા પરિબળો આવશે? અન્ય પરિબળો. આ અન્ય પરિબળોમાં પાછા 5 મુદ્દા. પહેલા મુદ્દાની વાત કરીએ તો કે પેઢીની સંખ્યા. ખ્યાલ આવે? પહેલા મુદ્દાની વાત કરીશું તો કોની સંખ્યા આવશે? પેઢીની સંખ્યા. બીજો મુદ્દો કેવા પરિબળો? કુદરતી પરિબળો. ત્રીજો મુદ્દો રાજકીય સ્થિરતા. ચોથો મુદ્દો ઔદ્યોગિક શાંતિ. અને પાંચમો મુદ્દો વાહન વ્યવહારની સગવડોનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે. અસર કરતા મુખ્ય 2 પરિબળો, કિંમત અને કિંમત સિવાયના અન્ય પરિબળો. અન્ય પરિબળોમાં કેટલા મુદ્દા? 4 મુદ્દા. પહેલો મુદ્દો, ઉત્પાદનના સાધનને ચૂકવાતી કિંમત અથવા ઉત્પાદન ખર્ચ. બીજો મુદ્દો, ટેકનોલોજીની કક્ષા. ત્રીજો મુદ્દો, ભવિષ્યના ભાવોની અટકળો. ચોથા મુદ્દાની વાત કરીએ તો કેવા પરિબળો? અન્ય પરિબળો. અન્ય પરિબળોમાં કેટલા મુદ્દા? 5. પહેલો, પેઢીની સંખ્યા. કુદરતી પરિબળો, રાજકીય સ્થિરતા, ઔદ્યોગિક શાંતિ અને વાહન વ્યવહારની સગવડોનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો. નમસ્કાર.